હું છું ડૉક્ટર સિદ્ધાર્થ જૈન, નેફ્રોલોજિસ્ટ એન્ડ ટ્રાન્સપ્લાન્ટ ફિઝિશિયન. હવે આ વસ્તુમાં આજે આપણે વાત કરશું કે કિડનીના રોગ ના થાય એના માટે આપણે શું તાકેદારી રાખવાનું છે, અથવા તો કોઈ માણસને એક વખત કિડનીના રોગ થઈ જાય તો એના માટે ટ્રીટમેન્ટ ઓપ્શન્સ શું છે. સો ઘણા લોકો મને પૂછે છે કે સાહેબ અમારે કિડનીના રોગ ના થાય એના માટે પ્રિકોશન શું રાખવી. તો જે રીતે આપણે પહેલા વિડીયોમાં વાત કરી કે કિડનીના રોગ થવાનું મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કારણ શુગર અને બ્લડ પ્રેશર છે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ છે જે લોકોને શુગર અને બ્લડ પ્રેશર હોય એ લોકોને યરલી રિપોર્ટ કરાવવું જોઈએ, જે આપણે લાસ્ટ વિડીયોમાં વાત કરી, યુરિન રૂટીન અને ક્રેટિનિન, જેનાથી એ લોકોનું અર્લી ડાયગ્નોસ થઈ જાય. હવે આગળ વાત કરીએ તો બધા જ અને શુગર અને બીપી વાળાને કિડનીનો રોગ ના થાય, પણ જે લોકો શુગર અને બીપી વ્યવસ્થિત કંટ્રોલમાં ના રાખે એ લોકોને કિડની બગડવાના ચાન્સ રહે. એટલા માટે બહુ સિમ્પલ અને ક્લિયર મેસેજ છે, જે લોકોને પણ બ્લડ પ્રેશર હોય એ લોકોને પોતાનું બ્લડ પ્રેશર ખૂબ જ વ્યવસ્થિત દવાઓથી કાબૂમાં રાખવાનું. ટાર્ગેટ બ્લડ પ્રેશર 140/80 અથવા તો એનાની અંદર રહેવું જોઈએ. ઘણા લોકો આવતા હોય જે લોકોનું ઇરેગ્યુલર મેડિસિન્સ હોય અથવા તો બ્લડ પ્રેશર ટાર્ગેટથી વધારે હોય, એ કારણસર કિડની બગડવાની શક્યતા હોય. ટાર્ગેટ બ્લડ પ્રેશર રહે તો એ લોકોને કિડની ના બગડે અથવા તો જે સ્ટેજ પર છે એ સ્ટેજ પરથી આગળ બગડતા અટકી જાય. સિમિલરલી આ રીતે જ જે લોકોને શુગર છે એ લોકોને વ્યવસ્થિત શુગર કંટ્રોલમાં રાખવાનું. એનું ટાર્ગેટ HbA1c નામનો રિપોર્ટ 3 મહિને જે કરાવવાનું હોય છે એ 7 અથવા તો એનાથી અંદર રહેવું જોઈએ. વ્યવસ્થિત શુગર કંટ્રોલમાં રાખો તો શુગરની ખાલી કિડની જ નહીં, જે બીજી બધી પણ કોમ્પ્લિકેશન હોય છે, ફોર એક્ઝામ્પલ રેટાઇનોપેથી આંખની કોમ્પ્લિકેશન હોય છે, ન્યુરોપેથી નસ સુખાય છે, એ બધી કોમ્પ્લિકેશનમાં પણ બેનિફિટ થાય. બધા લોકોને બહુ સિમ્પલ મેસેજ છે કે શુગર અને બીપી વ્યવસ્થિત કંટ્રોલમાં રાખવું જોઈએ. એના સિવાય બીજા બધા જે લાઇફસ્ટાઇલ મેજર્સ છે, જે લોકોને ઓબેસિટી છે, જે શરીરમાં મોટાપા છે, એ ઓબેસિટી એ લોકોને કંટ્રોલ કરવું જોઈએ. સિમિલરલી એક્સરસાઇઝ, વોકિંગ, બને તો અઠવાડિયામાં 5 દિવસ એટલીસ્ટ 45 મિનિટ્સ બધાને એક્સરસાઇઝ કરવી જોઈએ. એ સિવાય બેડ હેબિટ્સ હોય, જે રીતે સ્મોકિંગ છે, એલ્કોહોલ છે, એ બધું ટાળવું જોઈએ. એ સિવાય ઘણા લોકો ઓવર ધ કાઉન્ટર ડ્રગ યુઝ કરતા હોય, પેઇન કિલર મેડિસિન્સ લેતા હોય વારંવાર, એ બધી વસ્તુથી પણ કિડનીનો રોગ થવાની શક્યતા હોય. એ સિવાય ઘણી એવી બધી પિલ્સ માર્કેટમાં મળતી હોય જેના કન્ટેન્ટ કન્ફર્મ ના હોય, એ બધી પિલ્સથી પણ કિડનીનો રોગ થઈ શકે. તો ઓવર ધ કાઉન્ટર મેડિસિન્સ, પેઇન કિલર મેડિસિન્સ ડૉક્ટરની સલાહ વગર ના લેવું જોઈએ અને ડૉક્ટરના સુપરવિઝનમાં જ લેવું જોઈએ. એ સિવાય ઘણા લોકો પૂછતા હોય કે પાણી કેટલું પીવું જોઈએ. સો નોર્મલ માણસ જેને કિડનીનો કોઈ રોગ નથી એ લોકોને દિવસનું 2 થી 3 લીટર પાણી પીવું જોઈએ. એનાથી પેશાબમાં ઇન્ફેક્શન થવાના ચાન્સ ઓછા રહે છે, પથરી બનવાના ચાન્સ ઓછા હોય છે. બટ જે લોકોને કિડનીનો રોગ છે અથવા તો એની સાથે હાર્ટના રોગ છે અથવા તો શરીર ઉપર સોજો આવે છે, એક સ્ટેજ ઉપર પછી પાણીનું પ્રમાણ ઓછું કરી દેવું જોઈએ. એ સિવાય નમકનો ઉપયોગ બને એટલું ઓછું કરવું જોઈએ. નોર્મલી 3 ગ્રામ પર ડે, સ્પેશિયલી જે લોકોને ડાયાબિટીસ છે અથવા તો બ્લડ પ્રેશર છે. સો આ એકદમ ઇમ્પોર્ટન્ટ પ્રેક્ટિકલ ટિપ્સ છે, જેનાથી આપણે કિડનીના રોગ બચાવી શકીએ અથવા તો કોઈને આવી જાય તો એને આગળ વધતા અટકાવી શકીએ. એ સિવાય ઘણા લોકો પૂછે છે કે ભાઈ એક વખત કિડની ફેલ થઈ જાય તો પછી આગળ શું. સો બેસિકલી એ વિશે હું કહેવા માંગીશું કે કિડનીના રોગ 2 પ્રકારના હોય છે. એક હોય છે અક્યુટ કિડની રેનલ ફેલિયર. અક્યુટ રેનલ ફેલિયરમાં શું થાય કે કોઈ પણ કારણસર, ફોર એક્ઝામ્પલ કોઈને ડાયરિયા થયું, વોમિટિંગ થયું, ઇન્ફેક્શન થયું, ડિહાઇડ્રેશન થયું, તો ટેમ્પરરી કિડની ફેલ થઈ જાય છે. આવી પરિસ્થિતિમાં થોડુંક સમય ઇલાજ કરાવવાથી જે પ્રાઇમરી પ્રોબ્લેમ છે, ઇન્ફેક્શન કે ડાયરિયા કે ડિહાઇડ્રેશન, એની ટ્રીટમેન્ટ કરવાથી આ કિડની પાછી નોર્મલ કાર્યરત થઈ જાય છે. બીજો ટાઈપનું રેનલ ફેલિયર હોય છે ક્રોનિક રેનલ ફેલિયર. અત્યારે આપણે ફર્સ્ટ વિડીયોમાં જે કારણની વાત કરી એ બધા કારણથી પરમાનન્ટ કિડની ડેમેજ, જેને ક્રોનિક રેનિયલ ફેલિયર થઈ જાય છે. હવે ક્રોનિક રેનિયલ ફેલિયર કોઈને પરમાનન્ટ થઈ જાય પછી શું? સો પછી મોસ્ટલી 3 ઓપ્શન્સ આવે છે. પહેલી ઓપ્શન છે હેમોડાયાલિસિસ જે કહેવાય, બીજી ઓપ્શનને પેરિટોનિયલ ડાયાલિસિસ કહેવાય અને ત્રીજી ઓપ્શનને રેનલ ટ્રાન્સપ્લાન્ટ પ્રત્યારોપણ એ કહેવાય. સો
આ વસ્તુમાં એક પોઝિટિવ વસ્તુ કહેવા માંગુ છું, કિડની એક જ એવું ઓર્ગન છે જે બગડ્યા પછી પણ માણસ વ્યવસ્થિત લાઈફ જી શકે. એની પાસે હેમોડાયાલિસિસ, પેરિટોનિયલ ડાયાલિસિસ અથવા તો ટ્રાન્સપ્લાન્ટની ઓપ્શન્સ છે. હેમોડાયાલિસિસમાં દર અઠવાડિયે 2 થી 3 વખત હોસ્પિટલ જવું પડે, જેમાં 4 કલાકનું ડાયાલિસિસનું સેશન થતું હોય. પેરિટોનિયલ ડાયાલિસિસમાં પેટમાં નળી નાખવી પડે, જેનાથી ઘરે જ પાણીની કોથળીથી ડાયાલિસિસ થાય. અને રેનલ ટ્રાન્સપ્લાન્ટમાં પેશન્ટના ફર્સ્ટ ડિગ્રી રિલેટિવ કોઈ પણ આગળ વધતા હોય, કિડની આપવા માંગે તો ટ્રાન્સપ્લાન્ટ કરી એમાં નવી કિડની નાખવામાં આવે અને પછી મેડિસિન્સથી એ ચાલે. સો કોઈની પરમાનન્ટ કિડની ફેલ થઈ પણ જાય તો નિરાશ થવાનું નથી. આપણી પાસે ઘણા બધા બેટર ઓપ્શન્સ છે, જેનાથી આપણે કાફી હદ સુધી એ માણસની નોર્મલ લાઈફ પાછું કરી શકાય. થેન્ક યુ.